તો બુલેટિનમાં હવે વાત રાજકોટની. રાજકોટમાં ગેરકાયદેસર દવાનો વેપલો ચાલતો હતો, છેલ્લા ઘણા સમયથી આ ચાલી રહ્યું છે અને કોની નજર હેઠળ કામગીરી થઈ રહી છે તેને લઈને પણ હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઘટના રાજકોટની છે. રાજકોટમાં જે મફત સરકારી દવાનો ગેરકાયદેસર વેપલો ચાલતો હતો તેનો પર્દાફાશ થઈ ગયો છે. જીએમએસસીએલ કૌભાંડમાં ગાંધીનગરની ટીમ હવે રાજકોટમાં પહોંચી છે. રાજકોટમાં ધામા જોવા મળી રહ્યા છે, ત્યાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. રાજકોટમાં અનેક મોટા માથાની સંડોવણી હોવાની પણ આ વચ્ચે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. વેરહાઉસ મેનેજર કર્મચારી સાથે મળીને કૌભાંડ આચરતો હતો તેવું પણ સામે આવી રહ્યું છે. આ વચ્ચે હાલ તપાસ કરવામાં આવી રહી છે. ટીમ રાજકોટ ખાતે આવી પહોંચી છે ગાંધીનગરની, અને આ વચ્ચે જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. આ કૌભાંડમાં અનેક લોકોની સંડોવણી હોવાની પણ સામે વાત આવી છે. છેલ્લા ઘણા સમયથી આ મફત સરકારી દવાનો ગેરકાયદેસર વેપલો ચાલતો હતો. તો જીએમએસસીએલ કૌભાંડમાં ગાંધીનગરની ટીમ હવે રાજકોટમાં પહોંચી ગઈ છે, ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. કોની કોની સંડોવણી હવે તેમાં છે તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે.